તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ઉત્તરાયણ આવી રહી છે અને ઉત્તરાયણ પહેલાં જ એક માસી કે જેમણે પોતાની અગાસી પર આવીને પતંગના પેચ લગાવીને બધા લોકોને મોજ કરાવી દીધી છે। જો માસીનો અંદાજ પણ કંઈક અલગ છે અને માસીએ એવી રીતે પતંગ ચડાવ્યા છે, એવી રીતે પેચ કાપ્યા છે કે ભાઈ વાત ના કરાય। માસી આ અગાસીમાં માસી એટલે એક ડી કંપનીના ગેંગ લીડર હોય તેવું દેખાઈ રહ્યું છે અને પતંગના પેચ લગાવવામાં એક્સપર્ટ કહી શકાય એવા માસી। તો મિત્રો, જો તમને આપણા જ આવા વિડીયો જોવા ગમતા હોય તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે તમારા મિત્રોને પણ આપણી ચેનલ શેર કરી દો, જેથી કરીને આવા જ વિડીયો અમે આપતા રહીએ છીએ। તમે જોઈ શકો છો કે માસી કે જેમણે આખી અગાસી પર પોતે એક ડી કંપનીના ગેંગ લીડર છે અને એવી જ રીતે બધી જ અગાસીના પતંગો કાપીને પોતે એક અલગ જ મજા લૂંટી રહ્યા છે અને આપણે પણ આ માસીના આ વિડીયો જોઈને મજા કરી છે। તેવા જ અલગ અલગ બધા જ વિડીયો આપણી ચેનલ ઉપર આવતા રહે છે। તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રોને પણ શેર કરો, જેથી કરીને અમે આવા જ વિડીયો જ્યારે પણ આપતા રહીએ ત્યારે તમને આવા જ વિડીયોની મજા માણવાની આવતી રહે। તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ।